ધારી યશોદાનંદના જય વ્રજ જન રંજના યમુના તીરા વનચારી. આટલું કીર્તન આજ ઇનફ છે ને? આજ બીજો અધ્યાય છે તો આપણે આગળ વધી જાય, કારણ કે નહીતર બહુ સમય જશે, કારણ કે આપણે આવતીકાલે ત્રીજો અધ્યાય સ્ટાર્ટ કરવો છે. કારણ કે હવે આપણી પાસે પાછા 2 દિવસ જ છે. કાલે શનિવાર થશે, પરમ દિવસે રવિવાર થશે. આ 2 દિવસમાં આપણે ત્રીજો અધ્યાય કમ્પ્લીટ કરી શકીશું. સોમવારથી પાછું આપણું લેવલ 1 ચાલુ થઈ જશે સવારે 8 વાગ્યાના ટાઈમમાં. લેવલ 2 માં આપણે ઓરિએન્ટેશન ને 3 ચેપ્ટર થશે. વળી 18 દિવસનો બ્રેક આવશે ને પાછા ચોથા અધ્યાયથી આપણે આગળ વધવાના છીએ. ઓકે, તો સમય આપણા હાથમાંથી જઈ રહ્યો છે, તો એને પકડી અને આપણે આગળ વધીએ. તો તમારા ચેટ બોક્સમાં એટેન્ડન્સ લિંક આવી ગઈ છે, તમે લોકો જરૂરથી એટેન્ડન્સ ભરી દેજો. હવે અર્જુનના બધા પ્રશ્ન તો અહીંયા પૂરા થઈ ગયા, અને ઓલમોસ્ટ બધા જે દલીલ હતી એનો જવાબ ભગવાને આપી દીધો. તો અર્જુન નવા પ્રશ્ન લઈને ભગવાનની સામે ઉપસ્થિત થઈ ગયા. 54મા શ્લોકમાંથી નવા પ્રશ્ન. અર્જુન કે છે, કૃષ્ણ અધ્યાત્મમાં લીન થયેલા ચેતના વાળો મનુષ્ય, એના લક્ષણો ક્યાં? ભગવાન અત્યાર સુધી જે સમજાવ્યું ને, કે બુદ્ધિ યોગ બરાબર, વ્યવસાયત્મિકા બુદ્ધિ બરાબર, તો પછી સમત્વમાં યોગ ઉચ્યતે બરાબર, યોગ કર્મસુ કૌશલમ. તો અર્જુન કે આ બધું જેને પ્રાપ્ત કરી લીધું હોય, જેની બુદ્ધિ ભગવાનમાં લાગી ગઈ, મન ભગવાનમાં લાગે, તો સ્થિત પ્રજ્ઞ વ્યક્તિ થઈ ગયો હોય, તો કેમ ઓળખી શકાય? કારણ કે કોઈ પણ આવીને કહી શકે ને, ભાઈ હું સ્થિત પ્રજ્ઞ છું, ભાઈ બરાબર, મેં ભગવદ ગીતા વાંચી છે અને હું સ્થિત પ્રજ્ઞ છું, તો કોઈ પણ આવીને કહી શકશે. અર્જુન આપણા માટે બધા પ્રી પ્લાનિંગ કરીને રાખે છે પ્રચાર માટે, કે તમે ધ્યાન રાખજો આવા લોકો આવશે. તો અર્જુન કહે કે ભગવાન લક્ષણો, બીજું કેવી રીતના એ બોલે છે, કેવી રીતના બોલે એટલે શું? હિન્દી બોલે, ઇંગ્લિશ બોલે, ચાઇનીઝ બોલે? નહીં, કેવી રીતના બોલે મતલબ પ્રોવોકિંગ, જે કહેવાય પ્રોવોકિંગ સિચ્યુએશન આવે બરાબર, એવી ખરાબ કોઈ કન્ડિશન આવે તો એનો રિસ્પોન્સ શું હોય, કેવા શબ્દ વાપરે છે. કારણ કે કોઈ માણસ બોલે બરાબર ત્યારે ખબર પડે ને કે વ્યક્તિ જેન્ટલમેન છે કે મૂર્ખ છે, એના ઉપરથી ખબર પડી જાય. બરાબર, ભગવદ ગીતાનું જ્ઞાન આપણે ગમે એટલી ચર્ચા કરીએ, પણ ઝઘડો થાય ત્યારે ખબર પડે કે મોઢામાંથી શું નીકળે છે. સાચું જ્ઞાન તો આપણું ત્યારે જ ખબર પડે ને કે આપણે કેટલા જ્ઞાની છીએ. અહીંયા તો આપણે ભગવદ ગીતાની મોટી મોટી વાતો કરીએ, પણ ખરા અર્થમાં જયારે રોડ ઉપર જતા હોય બાઇક લઈને, અને કોકે પાછળથી ઠપકારી દીધું હોય આપણને, ઝઘડો જયારે થયો હોય મોટા પાયે, ત્યારે ખબર પડે ને કે ભગવદ ગીતાનું જ્ઞાન આપણું ખરેખર કેટલું છે, ખરેખર સ્થિત પ્રજ્ઞ છીએ કે નથી. અર્જુન એ પૂછે છે બરાબર, કે ભાઈ કેવી રીતના એ બોલે છે. જયારે આવી કન્ડિશન આવશે, બોલે તો ખબર પડશે કે વિદ્વતા છે કે એનામાં મૂર્ખતા છે. પછી એનો ત્રીજો પ્રશ્ન અર્જુનનો છે કે ભાઈ બોલે છે, પછી એની ભાષા કેવી છે, બરાબર, પછી કે કેવી રીતના બેસે છે. કેવી રીતના બેસે છે એટલે કે ઇન્દ્રિયો સાથે ડીલ કેવી રીતના કરે. બેસે એટલે એવું નહીં કેવી રીતના બેસે છે, પલોઠી વાળીને બેસે છે, ઊભા પગ આડા પગ, એમ નહીં. બેસે છે એટલે એનું ઇન્દ્રિયો સાથેનું ડીલ કેવી રીતના છે, અને કેવી રીતના ચાલે છે. કેટવોક કરે છે, કૂદકા કૂદકા મારતા ચાલે છે, એવું નહીં. ચાલે છે મતલબ કેવી રીતના ચાલે છે, મતલબ એનું આચરણ કેવું છે, અર્જુન એમ પૂછે છે. બરાબર, કે એનું જે લાઈફસ્ટાઈલ કેવી છે. કેમ ઓળખી શકો તમે સ્થિત પ્રજ્ઞને? બરાબર, ત્યારે આ જે એના લક્ષણ કેવા હોય, એ બોલે છે બરાબર, એની ભાષા કેવી છે, બેસે છે કેવી રીતના, ચાલે છે કેવી રીતના. આપણા બધા આચાર્યોએ પોતાના જીવનમાં આ બધું ઉતારી અને આપણને સમજાવ્યું છે. 6 ગોસ્વામી આપણી આખી આચાર્ય પરંપરા, અને અત્યારે પ્રભુપાદના જેટલા પણ શિષ્યો, બધા ગુરુ મહારાજ છે, એ આપણને શીખડાવ્યું છે કે ખરેખર સ્થિત પ્રજ્ઞ કોને કહેવાય. ખાલી લેક્ચર આપીએ એટલું નહીં, એને જીવનમાં ઉતારવું પડે. લેક્ચર સાંભળીએ એટલું નહીં, જીવનમાં ઉતારવું પડે. ત્યારે ભગવાન કહે છે, હે પાર્થ, મનુષ્ય જયારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરી દે છે, સર્વ ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓ પરિત્યાગ, જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું મન આત્મામાં જ સંતોષ પ્રાપ્ત કરે છે, ત્યારે વિશુદ્ધ દિવ્ય ચેતનમાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. હરિદાસ ઠાકોરજી, તમને ખ્યાલ છે ને, બધી જ ઇન્દ્રિય તૃપ્તિની કામનાઓનો કમ્પ્લીટલી પરિત્યાગ. ખાલી શાસ્ત્રમાં લખ્યું છે એવું નહીં, મોટા મોટા ઋષિમુનિઓ જે ના કરી શકે, હરિદાસ ઠાકોરજીએ કર્યું છે. મોટા મોટા ઋષિમુનિઓ જ્યાં પાછા પડે, એ અમરીશ મહારાજે કર્યું છે. અમરીશ મહારાજને દુર્વાસા મુનિ નો ક્રોધ, હરિદાસ ઠાકુર અને ચિંતામણી નામની વેશ્યા, બરાબર, એનો પ્રસંગ તમે બધા જાણો છો, બરાબર ને, એને લોભાવા માટે, બરાબર, એને હેરાન કરવા માટે, એનું પતન કરવા માટે વેશ્યાએ ખૂબ પ્રયત્ન કર્યો, પણ હરિદાસ ઠાકુર સ્થિત પ્રજ્ઞ અવસ્થાની અંદર છે, ટસના મસ નથી.
બરાબર. તો આ મનમાં ઉદ્ભવતી જે ઇન્દ્રિય તૃપ્તિની જે કામના જે છે, મનના જે ઘોળા જે છે, આમ મજા કરી પ્રભુજી લઉં તેમ. હા, હરે કૃષ્ણ. ચિંતામણી છે ને એ બિલ્વમંગળ ઠાકોર માં આવે છે અને હરિદાસ ઠાકોર હા, માં લખા હીરા આવે છે. લથાઈ, હા હા હા, બદલાઈ ગયું. તમે હા. સમજી ગયા ને? બરાબર. એટલે તો પ્રભુજી સમજી ગઈ પણ ક્લાસમાં મેં કીધું પછી એમ થાય ને એટલે. ના ના ના, એ તમે સારું કરેક્શન કર્યું. નહીં તો અમુક લોકો નોટ બનાવતા હોય તો નોટ બનાવવામાં ખોટું નામ લખાઈ જાય ને. વાત સાચી જ તમારી. તો મનના જે ઘોડા, ઇન્દ્રિય તૃપ્તિના, મજાના વિષયોના જે દોડતા હોય, બરાબર, આ પ્લાન બનાવી લો, ઓલો પ્લાન બનાવી લો, બરાબર, તો બધું ટેમ્પરરી છે. થોડીક મજા, આયા મજા, આયા મજા, આયા મજા. આત્માનો સંતોષ ક્યાં પ્રાપ્ત થાય? એ જે વિચાર કરે એને કહેવાય સ્થિત પ્રજ્ઞા. બરાબર. અને આગળ ના શ્લોકની અંદર ભગવાન કહે છે કે જે મનુષ્ય આસક્તિથી રહિત છે, જે શુભ પામી હરખાતો નથી, તેમજ અશુભ પામી શોક કરતો નથી, તે પૂર્ણ જ્ઞાનમાં દ્રઢપણે સ્થિર થયેલો છે. આસક્તિથી રહિત, આ જગતમાં એને કોઈ આસક્તિ નથી. શુભ પામી હરખાય નહીં. આપણે તો શુભ હોય તો આપણે એ પાર્ટી, બરાબર. અશુભ હોય તો કે ના, અશુભ નો જ કોઈને, બરાબર. શુભ પામી હરખાતો નથી, અશુભ પામી, બરાબર, એને કોઈ ફેર નથી પડતો. શુભ હોય, અશુભ હોય, સુખ હોય, દુઃખ હોય, કોઈ ફરક નથી. બરાબર. ભગવાનની સેવામાં સતત લાગેલો છે. પૂર્ણ જ્ઞાનની અંદર દૃઢ થયેલો છે. લગભગ એક શ્લોક વચ્ચે મિસ થયો કે નહીં? હા. જે મનુષ્ય ત્રિવિધ સંતાપોમાં પણ મનમાં, ત્રિવિધ સંતાપ એટલે કે ત્રણ જે તાપ જે છે, જેને ત્રિશુલ તરીકે ઓળખો, અથવા ત્રણ તાપ, આધ્યાત્મિક, આધિદૈવિક, આધિ ભૌતિક, ત્રણ પ્રકારના. આધ્યાત્મિક જે શરીર અને મન દ્વારા જે મુશ્કેલીઓ આવે, હેરાનગતિ થાય, એ આધિદૈવિક, નેચરલ કેલેમિટીઝ, ભૂકંપ, સુનામી, આ બધું. અને આધિ ભૌતિક એટલે બીજા દ્વારા જે કઈ સહન કરવાનું થાય, પશુઓ દ્વારા, એક્સિડન્ટ દ્વારા. તો આ ત્રણ મુશ્કેલી દરેકના જીવનમાં આવે. પણ આમાં પણ જેનું મન વિચલિત ના થાય, બરાબર, અથવા સુખ પામી રાજી થતો નથી, જે આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત છે, આને સ્થિર મન વાળો મુનિ કહ્યો છે. બરાબર. તો કેવી રીતના એ બેસે છે, ઇન્દ્રિયો સાથે એની ડીલિંગ કેવી રીતના થાય છે, આગળ પૂછે છે. ત્યારે ભગવાન કહે છે કે જેવી રીતના કાચબો તેના સર્વ અંગોને પોતાના કોચલામાં સંકેલી લે છે. કાચબો જ્યારે પણ એવી કન્ડિશન આવે, બરાબર, કે એમ લાગે કે અહીંયા મુશ્કેલી છે, એટેક કરે એમ છે, તો કાચબો એના ચારે ચાર પગ, પૂંછડી, માથું બધું અંદર નાખી દે. એમ જ્યારે ભગવાનનો ભક્ત જે છે, એને એવું લાગે કે મારા લાયક અહીંયા વાતાવરણ નથી, બરાબર, ક્યાંક મ્યુઝિક વાગતું હોય, આ જાય જાય જાય, બરાબર, બરાબર, આપણે કઈ લેવા દેવા વાળું ના હોય, તો ભગવાનનો ભક્ત ત્યાંથી નીકળી જાય છે, ઇન્દ્રિયોને સમેટી લે છે. બરાબર. પણ ક્યાંક કીર્તન ચાલતું હોય તો, મૃદંગ વાગતું હોય તો, બરાબર, તો ભગવાનનો ભક્ત ગોતે મૃદંગ કઈ બાજુ વાગે છે, ત્યાં જાય ને મન મૂકીને કીર્તન કરે. અનફેવરેબલ કન્ડિશન અને ફેવરેબલ કન્ડિશન. અનફેવરેબલ કન્ડિશન હોય તો ઇન્દ્રિયોને સંકોચી લે છે, અને જ્યારે ફેવરેબલ કન્ડિશન આવે તો ઇન્દ્રિયોનો વિસ્તાર કરે છે. બરાબર. આપણે રિસેપ્શનમાં ગયા હોય, હજી તો આપણે શરૂના ભક્તો છીએ, પણ આપણે પણ એક દિવસે લેવલે પહોંચશું, ચર્ચા કરશું તો પહોંચી જઈશું. રિસેપ્શનમાં ગયા હોય તો 56 પ્રકારના પકવાન હોય, પણ બધું આ ભક્તો દ્વારા બનાવેલું, ડુંગળી, લસણ ને બધું નાખેલું, બરાબર. તો ભક્તોનું મન મોહિત નથી થતું ત્યાં. ભક્તોનું ફરજિયાત જવાનું હોય, બરાબર, તો વ્યવહાર કરીને નીકળી જાય. પણ જ્યારે ભગવાનનો ભોગ લાગે ને, એમાં 56 ભોગ લાગેલા હોય, તો ભગવાનનો ભક્ત એ પ્રસાદને ગ્રહણ કરે છે, ખૂબ આનંદથી ને પ્રેમથી. ફેવરેબલ કન્ડિશન, અનફેવરેબલ કન્ડિશન હોય, કઈ રીતના ઇન્દ્રિયોની ડીલ, અહીંયા ભગવાન ઉદાહરણ આપીને સમજાવે છે. કેવી રીતના પણ આ વસ્તુ થઈ શકે, એટલું સહેલું છે. તો ભગવાન એનો રસ્તો બતાવે છે. વિષયાવિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિન રસવર્જ્યમ રસોપ્યસ્ય પરમ દ્રષ્ટવા નિવર્તતે. કે જ્યાં સુધી તમને હાયર ટેસ્ટ ના મળે ને, ત્યાં સુધી લોઅર ટેસ્ટ છૂટતો નથી. બરાબર. કેવી રીતના ખરાબ આદતમાંથી બહાર નીકળવું, આમ તો બહુ અઘરું છે, પણ જો હાયર ટેસ્ટ મળી જાય તો લોઅર ટેસ્ટ આપમેળે છૂટે. હજારો ને લાખો ઉદાહરણ છે. ઇસ્કોનમાં આવ્યા પહેલા ચા છૂટતી ન હોય, માવો છૂટતો ન હોય, તમાકુ છૂટતી ન હોય, કામ ક્રોધ હેરાન કરતો હોય, ભલે આપણે પરમહંસ ના બની જાય, પણ મહદઅંશે ઘણું બધું છૂટી જતું હોય છે, ઘણું બધું. બરાબર ને? શીલ પ્રભુપાદજીના પુસ્તકો વાંચીએ, નામનો આશ્રય લઈએ, ઘણું બધું છૂટી જાય છે. લોઅર ટેસ્ટ છે,
એ છૂટી જાય છે. એટલે ભગવાન એ જ કહે છે કે દેહધારી જીવને ઇન્દ્રિય ભોગ પ્રત્યે ભલે પ્રતિબંધિત કરવામાં આવે તો વિષય ભોગની ઈચ્છા તો મનમાં રહે જ છે, બરાબર, પરંતુ કૃષ્ણ ભાવનાનો ઉત્કૃષ્ટ કોઈ રસ ચાખી લે ને તો વિષયોનો રસ તો જતો રહે, એની ઈચ્છાઓ પણ જતી રહે. બરાબર, ધારો કે બરાબર કોઈ વ્યક્તિ હોય અને ડોક્ટર એમ કે ભાઈ મીઠું ખાવાનું નથી, બરાબર, લાડવો ખાવાનો નથી, તો ડોક્ટરના ઓલાના કારણે બરાબર એ બંધ કરે, પણ કે મનમાં તો ઈચ્છા થાય જ, ખાઈ લઉં ખાઈ લઉં ખાઈ લઉં ખાઈ લઉં. પણ જયારે કોઈ ભગવાનની ભક્તિમાં આવે, ઇસ્કોનના મંદિરમાં આવે, જોડાય, બરાબર, તો એને ના પાડતા નથી આપણે કાંઈ કે આ ના કરવું જોઈએ, પણ આપમેળે છૂટી જાય. છૂટી તો જાય પણ ઈચ્છા પણ ના થાય. અત્યારે જે લોકો વર્ષ 2 વર્ષ 5 વર્ષ 10 વર્ષથી ભક્તિમાં હોય, એની સામે તમે ડુંગળીની પ્લેટ મૂકી દો, બરાબર, તો એને મનમાં કહેવાય 0.1% પણ ઈચ્છા ના થાય કે પેલા હું ખાતો હતો તો હું લઉં, એને ઈચ્છા ના થાય. એને પછી એની સ્મેલ, સ્મેલ પણ નથી ગમતી હવે તો હા, એની. એની સ્મેલ પણ આપણને હવે ગમે નહીં. કારણ કે આપણને હાયર ટેસ્ટ મળી ગયો ને, ભગવાનનો પ્રસાદ આપણને મળી ગયો ને, તો હાયર ટેસ્ટ મળે તો લોઅર ટેસ્ટ એનું આપમેળે છૂટી જાય છે. બરાબર, તમે કોઈને એમ કહો નવું વર્ષ હોય 1 જાન્યુઆરી, તો કેટલાય બધા બરાબર કમિટમેન્ટ કરે કે હવે અમે જીમમાં રોજ જઈશું. 4-5 દિવસ જાય અને 6ઠા દિવસે કાર્યક્રમ પૂરો થઈ જાય, જીમમાં જવાનો, પાછા હતા એવા ને એવા, નવા કમિટમેન્ટ કર્યા હોય. પણ જયારે એ જ વ્યક્તિ ઇસ્કોનના મંદિરમાં આવે તો બરાબર, તો રોજ કીર્તન થતું હોય, જમ્પ મારી મારીને, બરાબર, આપણા પાર્થ પ્રભુ તમને ખબર છે ને કેવા કીર્તન કરે, ટ્રેનની અંદર આવે તો બે બાજુ પકડી અને છેક ઉપર માથું અડી જાય, બરાબર, એટલા જમ્પ કરે. આવું આપણે જીમમાં જઈને કોઈને કઈ તોય ના કરે, અને અહીંયા આપણે કીર્તનમાં બધા કરતા હોય, જમ્પ મારી મારીને કીર્તન કરતા હોય. કારણ કે હાયર ટેસ્ટ મળે, લોઅર ટેસ્ટ છે એ આપમેળે છૂટી જાય છે. હે અર્જુન, ઇન્દ્રિયો એવી પ્રબળ છે ને, એટલી વેગવાન છે, એને વશમાં રાખવાનો પ્રયત્ન કરનાર વિવેકયુક્ત મનુષ્યના મનને પણ એ હરી શકે છે. વિવેકયુક્ત મનુષ્યનું મન હોય ને એને હરી લે. એટલે ખાલી વિવેકથી પણ ચાલતું નથી, પણ મનને ભગવાનમાં લગાડવું એટલું જરૂરી છે. એટલે તમે ગમે એટલા વિવેકી બની જાઓ, ગમે એટલું સાદું જીવન જીવવા લાગો, બરાબર, ગમે એટલા શાસ્ત્ર વાંચી લો, બરાબર, તમારી બુદ્ધિ વિવેકી થઈ જાય કે આ સારું છે, આ ખરાબ છે, આ સારું છે, આ ખરાબ છે, આ બધું જ તમે જાણી લો, સમજી લો, શીખી લો, બધું બરાબર છે. ભગવાન કે એટલું પૂરતું નથી. કારણ કે ઇન્દ્રિય એટલી પ્રબળ છે, એટલા માટે જોવો ને મોટા મોટા સંતો મહંતો ના કરવાના કામ કરીને છાપે નથી ચડી જતા. જોઈએ છીએ ને, ન કરવાના કામ એ લોકો કરી નાખતા. શું કામ? કારણ કે આ ઇન્દ્રિયો એટલી પ્રબળ છે કે મનને બળપૂર્વક હરી લે છે. અરે મોટા મોટા ઋષિ મુનિઓ, વિશ્વામિત્ર જેવા મહાન ઋષિ, પૂર્ણ યોગી, કઠોર તપસ્વી, યોગાભ્યાસમાં કમ્પ્લીટ રત હોવા છતાં તમને ખબર છે કે જયારે મેનકાજી આવ્યા, ફસાઈ ગયા, ઢગલા બંધ ઉદાહરણ છે, બરાબર, પણ કોઈ વ્યક્તિ સંપૂર્ણ કૃષ્ણ ભાવના મૃતની અંદર જયારે પરોવાઈ જાય છે, બરાબર, તો એમાંથી બચી શકે છે. બરાબર, અમરીશ મહારાજની આપણે હમણાં વાત કરતા હતા, હરિદાસ ઠાકોરની આપણે વાત કરતા હતા, તો એમાંથી બહાર નીકળી શકે છે. જે મનુષ્ય સમગ્ર ઇન્દ્રિયોને સંપૂર્ણપણે નિયંત્રણમાં રાખીને, સમગ્ર ઇન્દ્રિયોને 5 જ્ઞાનેન્દ્રિય 5 કર્મેન્દ્રિય એને નિયંત્રણમાં રાખીને ઇન્દ્રિય નિગ્રહ કરે છે અને તેની ચેતના મારામાં સ્થિર. ખાલી ઇન્દ્રિય નિગ્રહ છે પૂરતો નથી. એટલે ઘણા બધા સાધુઓ ઇન્દ્રિય નિગ્રહ તો કરે, સંસાર છોડી દે, આ બધું કરે, પણ મન ચેતના ભગવાનમાં નથી રાખવાના કારણે એનો ઇન્દ્રિય નિગ્રહ સફળ જતો નથી. એટલે ખરાબ કામમાં પાછી ઇન્દ્રિયો લાગી જાય છે. પણ જો ઇન્દ્રિયોનો નિગ્રહ કરે, ડુંગળી લસણ છોડે, તમોગુણી ખોરાક છોડી દે, એવો સંગ છોડી દે, એવી આદતો છોડી દે, અને જો ચેતના આશિત મત પર ભગવાનની અંદર જો ચેતના કોઈ લગાડે, તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા, તો એને કહેવાય બુદ્ધિશાળી વ્યક્તિ. સાથે સાથે ભગવાનમાં લગાડવું પડે. મન જ્યારે ભગવાનમાં લાગે, બુદ્ધિ જ્યારે ભગવાનમાં લાગે, ત્યારે આ વસ્તુ થાય છે. બરાબર, બાકી તો ગમે એમ કરીએ તો ખરાબ કામ નથી કરવું, નથી કરવું, નથી કરવું થઈ જાય. અને જ્યારે મન ઇન્દ્રિયો ભગવાનમાં લગાડવાની વાત આવે ત્યારે પ્રભુપાદ એક એક્ઝામ્પલ આપે, એ અમરીશ મહારાજનું. અમરીશ મહારાજનો જે પ્રસંગ છે શ્રીમદ ભાગવતમ 9મા ખંડમાં, બરાબર, તમે ત્યાં વાંચો તો અમરીશ મહારાજ પોતાની વાણી, પોતાના કાન, આંખ, હાથ, પોતાનું શરીર, નાક, જીભ, બરાબર, પોતાના પગ, મસ્તક, પોતાની ઈચ્છાઓ બધું જ ભગવાનને સમર્પિત કરે છે. એક્ઝામ્પલ છે. અને હવે 62મો ને 63મો શ્લોક જે આવે છે, બરાબર, એ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે.
કે જેનાથી આપણને ખબર છે કે પતન કોઈ વ્યક્તિનું થાય તો રાતોરાત થતું નથી. ધ્યાયતો અવિષ્યાન પુંસ સંગસ્તે સુપજાયતે સંગાત સંજાયતે કામ કામાત ક્રોધો વિજાયતે. ઘણા બધા પ્રશ્નોના જવાબ છે આની અંદર. બરાબર. હું ક્રોધ ઉપર કેવી રીતના કંટ્રોલ કરી શકું, હું કામ ઉપર કેવી રીતના કંટ્રોલ કરી શકું, મારે કેવો સંગ રાખવો જોઈએ, ખરાબ સંગ રાખવું તો શું થશે, મારે ક્યાં ધ્યાન કરવું જોઈએ, મારું કોનું ચિંતન કરવું જોઈએ, આ બધા પ્રશ્નોના જવાબ આ એક શ્લોકની અંદર છે. જેવા ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરશો એવી આસક્તિ તમને થશે. ભગવાનમાં આપણી ઇન્દ્રિયો લગાડીશું તો ભગવાનમાં આપણી આસક્તિ થશે. બરાબર. અને ખરાબ વિષયોનું જયારે આપણે ચિંતન કરીશું, આપણે આ લેવલ 1 માં જયારે ભણીએ છીએ ત્યારે એક સુંદર કન્યા અને અથવા તો મર્સિડીઝ BMW જેવી ગાડીનું એક્ઝામ્પલ લઈને આપણે આ શ્લોક સમજીએ છીએ. તમને ખ્યાલ છે. ફરીથી હું વિસ્તારમાં સમજાવવા નથી જતો, પણ અહીંયા એક અલગ એંગલથી સમજીએ કે જેવો વિષયનું ચિંતન કરીશું એ પ્રકારનું ફળ મળશે. જેવો સંગ કરીશું, સંગ તે સુપજાયતે, સંગ જેવો થશે ને તો થશે. બરાબર. સંગાત સંજાયતે કામ, ભૌતિક વિષયોની અંદર જયારે સંગ થશે તો ભૌતિક કામ. અને જો ભગવાનની અંદર ધાયતો વિષયાન પુંસ થશે તો એ કામનું ઓરિજિનલ સ્વરૂપ જે છે ભગવત પ્રેમ છે. કામ છે વિકૃત સ્વરૂપ છે. ભગવાન સાથેનો જે આપણો જે પ્રેમ છે એનું આ ભૌતિક જગતની અંદર વિકૃત સ્વરૂપ છે એ કામ છે. તો જો ભગવાનની અંદર ધાયતો વિષયાન પુંસ થશે તો ભગવાન સાથે આપણો સંગ થશે અને તો શું થશે? સંગાત સંજાયતે કામ. ભગવાન સાથે આપણો ઓરિજિનલ પ્રેમ પાછો જાગૃત થશે. કોઈ એમ કે ક્રોધને કેવી રીતના જીતવો? કામાત ક્રોધો બી જાય તે, કામના કારણે ક્રોધ ઉદ્ભવે છે. તો કામ શેમાંથી ઉદ્ભવે છે? તો કે સંગના કારણે. તો એવો સંગ કરવાનું છોડી દો તો ઓટોમેટિક ક્રોધ ઉપર ધીમે ધીમે કંટ્રોલ આવશે. કામ ઉપર કામ કરવાનું કામ કરો, કામ ઉપર કામ કરવાનું કામ કરો. કામ એટલે ઈચ્છાઓની વાત કરું છું. એ ઈચ્છાઓ ઉપર કંટ્રોલ કરવા માટેનું જો વર્ક કરીએ, બરાબર, તો ઓટોમેટિક છે ક્રોધ છે ઓછો થશે. ક્રોધના કારણે મોહ ઉત્પન્ન થાય છે. મોહ એટલે ડિલ્યુઝન. પછી ખબર ના પડે શું કરવું ને શું ના કરવું ક્રોધના કારણે. અને સમોહ જ્યારે થાય, ડિલ્યુઝન થાય ત્યારે સ્મૃતિનો વિભ્રમ થઈ જાય છે. જૂની જે ટીચિંગ્સ હતી ને એ બધી ભૂલાઈ જાય છે. પનિશમેન્ટ જે મળી હોય ને ભૂલાઈ જાય છે. અને એના કારણે શું થાય? બુદ્ધિનો નાશ થાય. બુદ્ધિના નાશ થવાને કારણે અલ્ટિમેટલી પતન થાય. આ શ્લોક આપણે લેવલ 1 માં સારી રીતના આપણે સમજીએ છીએ, એટલે હું આગળ વધું છું. એટલે આ 8 જે સ્ટેજ જે છે વ્યક્તિના પતનના છે. રાતોરાત કોઈનું પતન થતું નથી. રાતોરાત કોઈ સુસાઇડ કરતું નથી. રાતોરાત કોઈનું આર્થિક પાયમાલી બરાબર નથી થતી. એના પાછળ આખી એક ચેન છે. પરંતુ સમગ્ર રાગ તથા દ્વેષથી મુક્ત અને મુક્તિના નીતિ નિયમોનું આચરણ દ્વારા પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરીને એને વશમાં રાખવામાં સમર્થ મનુષ્ય ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરે. કેવી રીતના ચાલે છે? આચરણ કેવું હોવું જોઈએ? સ્થિત પ્રજ્ઞ હોય એનું આચરણ કેવું હોવું જોઈએ? ત્યારે અહીંયા ભગવાન કહે છે રાગ અને દ્વેષ. જો આપણા બેમાં જ ફસાણા છે જગતની અંદર. રાગ એટલે એટ્રેક્શન, મને ગમે એ. દ્વેષ એટલે કે રિપલ્શન, મને નથી ગમતું એ. બસ આ બે જ વિષય છે આખા જગતની અંદર. ગમવું, ના ગમવું. બધા સંબંધોથી લઈને બધું આના ઉપર જ ટકેલું છે. ગમવું અને ના ગમવું. રાગ અને દ્વેષ. રાગ એટલે એટ્રેક્શન, આસક્તિ. દ્વેષ એટલે રિપલ્શન, બીજું નફરત પણ કહેવાય. બરાબર. રાગ અને દ્વેષ. તો આ બે વસ્તુ જે છે એમાં જે કોઈ વ્યક્તિ સંભાવ થઈ જાય પછી એની પાસે ગમતો ન ગમતો કોઈ વિષય હોતો નથી. આ જગતની અંદર એનો કોઈ દુશ્મન નથી હોતો. આ જગતનો કોઈ વિષય એવો નથી જેને એને ગમતો ના ગમતો. બસ ભગવાનની પ્રસન્નતા માટે કરવાનું. તો આ જયારે કોઈ આ વસ્તુમાંથી મુક્ત થઈ જાય, મુક્તિના નીતિ નિયમોને જાણી લે, તો એ ભગવાનની પૂર્ણ કૃપાને પ્રાપ્ત કરે છે. આ પ્રમાણે કૃષ્ણ ભાવના મૃતમાં સંતુષ્ટ થયેલા મનુષ્ય ભૌતિક આસક્તિના ત્રિવિધ તાપ, આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક ત્રણેય તાપ છે એના નષ્ટ થઈ જાય છે. આપણે આમાં ફસાયેલા છીએ. સંતુષ્ટ અવસ્થામાં તેની બુદ્ધિ તરત જ સારી રીતના સ્થિર થઈ જાય છે. બુદ્ધિ ત્યારે સ્થિર થાય જ્યારે બુદ્ધિને આપણે ભગવાનમાં લગાડીએ. આપણે બધા ત્રિવિધ તાપમાંથી નીકળવાની કોશિશ કરીએ છીએ. ગવર્મેન્ટ કોશિશ કરી રહી છે, ડોક્ટરો કોશિશ કરી રહ્યા છે, સાયકોલોજીસ્ટ કોશિશ કરી રહ્યા છે. બરાબર ને? આપણને ગવર્મેન્ટ કોશિશ કરી રહી છે કેવી રીતના આપણને કહેવાય કે આદિ ભૌતિક હેરાનગતિઓ ઓછી થવા માંડે. આદિ દૈવિક આપણે કેવી રીતના ભૂકંપ સુનામીમાંથી બચી શકીએ છીએ. આધ્યાત્મિક ડોક્ટરો કોશિશ કરી રહ્યા છે કેવી રીતના બીમારીઓ ઓછી થાય. તો થઈ આપણે એમ કે આપણને એમ થાય કે આપણે બહુ પ્રગતિ કરી છે.
અરે પેલા અમારા ગામમાં હોસ્પિટલો નહોતા, આજે અમારા ગામની અંદર 10 મોટા મોટા હોસ્પિટલો છે. બહુ પ્રગતિ કરી છે. તો 10 મોટા હોસ્પિટલો બન્યા પ્રગતિ કહેવાય? હોસ્પિટલો બન્યા મતલબ બીમાર વધારે થયા આપણે પેલા કરતા ને, તો એને પ્રગતિ કરી કહેવાય કે આપણી કહેવાય દુર્ગતિ છે એની અંદર? આપણે એ સમજતા નથી. જેને આપણે આ જગતની ભૌતિક પ્રગતિ કહીએ છીએ, ભૌતિક પ્રગતિ નથી, એ દુર્ગતિ છે આપણી. બરાબર. કૃષ્ણ ભાવના પ્રમાણે થઈને જે મનુષ્ય પરમેશ્વરના સંબંધમાં રહેતો નથી, એની બુદ્ધિ દિવ્ય ન થાય. ભગવાન એ કહી દીધું, નાસ્તિ બુદ્ધિર્યુક્તસ્ય ન ચા યુક્તસ્ય ભાવના. એની બુદ્ધિ ક્યારેય દિવ્ય નહીં થાય કે જે વ્યક્તિ કૃષ્ણ ભાવના મૃતમાં નથી રહેતો. ચિત્ત પણ એનું ક્યારે સંયમિત નહીં થાય, ક્યારે એને શાંતિ નહીં મળે, અને શાંતિ ન મળે તો સુખ કેવી રીતના મળે? આ શ્લોકની અંદર સુખનું સાયન્સ ભગવાન સમજાવે છે. બરાબર. સેક્યુલર સાયન્સ કોઈ પણ માટે. એવું નથી કે હિન્દુ માટે છે, મુસ્લિમ માટે છે, શીખ માટે છે, ઈસાઈ માટે છે. ના, આ શ્લોકને ઊંધો વાંચો તમે નીચેથી, તો આ શ્લોકની જે અનુવાદને ઊંધો વાંચો તો તમને ખબર પડે કે કેવી રીતના સુખ પ્રાપ્ત થશે. સુખ જોઈતું હોય તો શાંતિ હોય તો સુખ પ્રાપ્ત થાય. શાંતિ કેવી રીતના મળશે? તો કે જેનું ચિત્ત જે છે સંયમિત હોય, મન સ્થિર હોય, બરાબર, તો એને શાંતિ પ્રાપ્ત થાય. અચ્છા, મન કેવી રીતના સંયમિત થાય? તો કે જેની બુદ્ધિ દિવ્ય થાય, એનું મન સંયમિત થાય. તો બુદ્ધિ કેવી રીતના દિવ્ય થાય? બુદ્ધિ દિવ્ય ત્યારે થાય કે કૃષ્ણ ભાવના મૃતમાં લાગે ત્યારે. બરાબર. તો જયારે કોઈ કૃષ્ણ ભાવના મૃતમાં આવે છે, ત્યારે બુદ્ધિ લગાડીને ભગવદ્ ગીતા ભાગવત તમને સમજે છે, ત્યારે એનું ચિત્ત છે એ ધીમે ધીમે સંયમિત થાય છે. ચિત્ત સંયમિત થાય, ઓટોમેટિક એને શાંતિ પ્રાપ્ત થાય છે. પેલા જે વિષયો, નાના નાના વિષયોમાં એનો કહેવાય ક્રોધ ભભૂકી ઉઠતો હતો, એ કંટ્રોલમાં આવી જાય છે ધીમે ધીમે. બરાબર. લોકો ગમે એટલું હેરાન કરે તો હવે કંટ્રોલમાં આવી જાય ઓટોમેટિક. આવા તમે એક્ઝામ્પલ તમારા ઘરમાં જોયા હશે, ઘણા બધા જોયા છે ને. શાંતિ ઓટોમેટિક કંટ્રોલમાં આવે, અને જ્યારે એ પ્રાપ્ત થાય ત્યારે સુખ પ્રાપ્ત થાય. થોડી વાર પૂરતું ત્યારે એવું થાય આપણને, પણ પછી એ જે કંટ્રોલ કરવાનો જે આનંદ છે એ, બરાબર, એ આપણને સુખ આપે છે. ઓકે. જેવી રીતે પાણીમાંની નૌકા પ્રબળ પવન દ્વારા ખેંચાઈ જાય છે, તેવી રીતે વિચરણશીલ ઇન્દ્રિયોમાંથી કોઈ એક ઉપર પણ જો કંટ્રોલ ના હોય ને, બુદ્ધિને હરી લે. ભગવાન એમ કે છે કે આ એટલું અઘરું છે. બરાબર. 5 ઇન્દ્રિયો છે, પણ 5 માંથી એક ઇન્દ્રિય ઉપર પણ જો તમારો કંટ્રોલ ના રહ્યો ને, તો તમે ગયા કામથી. અને એમાં બધી જ ઇન્દ્રિયોમાં સૌથી અઘરી ઇન્દ્રિય હોય તો તાર મધ્ય જીહવા હતી. ભક્તિનો ઠાકોર કે છે જીભડી, હાડકા વગરની જે છે ને, આને કંટ્રોલ કરવી બહુ અઘરી છે. બે રીતના, ખાવામાં ને બોલવામાં. બે રીતના. બધી માથાકૂટ અહીંથી જ ચાલુ થાય છે. શરીરની અંદર જેટલી બીમારી થાય છે આ જીભડીને કારણે, કારણ કે ટેસ્ટ લેવો છે. બરાબર. અને સમાજની અંદર જેટલી પણ મગજમારી થાય છે આ જીભડીને કારણે, કારણ કે એને બોલવું છે. બરાબર. તો આ એક જ એવી ઇન્દ્રિય છે, બાકીની બધી છે પણ સૌથી અઘરી ઇન્દ્રિય આ છે. આ ઇન્દ્રિય ત્યારે કંટ્રોલ થશે કે આના ઉપર પ્રસાદ મૂકવામાં આવે તો. ભગવાનની સેવામાં જ્યારે ઇન્દ્રિય લાગે તો ઇન્દ્રિય છે કંટ્રોલમાં આવશે. તેથી મહાબાહુ જે મનુષ્યની ઇન્દ્રિયો તેમના વિષયોમાંથી સંયમિત થયેલી હોય ને, એની બુદ્ધિ સ્થિર થાય. બુદ્ધિ કોની સ્થિર થાય? વિષયો જે કહે છે ઇન્દ્રિયોના, જેમ કે આંખનો વિષય છે જોવું, કાનનો વિષય છે સાંભળવું, પણ તો શું સાંભળવું ને શું જોવું, આ આપણે નક્કી કરવાનું છે. બરાબર. આપણી પાસે વિષય તો ઘણા બધા છે, પણ આપણે નક્કી કરવું છે કે આમાંથી શું. તો એમાં જયારે આપણો કંટ્રોલ હશે, સંયમ આપણો હશે, તે દિવસે આપણી બુદ્ધિ સ્થિર થશે. બુદ્ધિ સ્થિર થશે તો મન ભગવાનની માળામાં લાગશે. મન જેવું ભગવાનમાં સ્થિર થયું તો શાંતિ પ્રાપ્ત થશે. શાંતિ પ્રાપ્ત થઈ તો સુખ પ્રાપ્ત થશે. આગળનો શ્લોક. જેની પાછળ આપણે પડીએ છીએ સુખ અને શાંતિ માટે, ખોટા રસ્તે આપણે જઈએ છીએ. બરાબર. તો આગળ ભગવાન સમજાવે છે કે સર્વ જીવો માટે જે રાત્રિ છે તે આત્મસંયમી મનુષ્યો માટે જાગતા રહેવાનો સમય છે. જે સમસ્ત જીવોનો જાગવાનો સમય છે તે આત્મનિરીક્ષણ કરનારા માટે રાત્રિ છે. તો આ શ્લોક ઘણા બધા સમજી નથી શકતા. ઘણા બધાને એમ થાય કે આના માટે રાત્રિ છે તો એ આપણા માટે રાત્રિ જ હોય, એનો સુવાનો સમય તો આપણો સુવાનો સમય એક જ હોય ને. સર્વ જીવો માટે જે રાત્રિ છે, તો આત્મસંયમી શું કઈ કે ઘોળની જેમ જાગતા રહીએ? કારણ તો કે ના ના, એ રાત એની છે, આપણે જાગવાનું છે. પછી એ બધા સવારમાં ઉઠી તો આપણે સુઈ જવાનું? નહીં. એકચ્યુઅલી અહીંયા જે વાત થઈ છે આધ્યાત્મિક પ્રગતિ અને ભૌતિક પ્રગતિની વાત છે. અહીંયા સર્વ જીવો માટે જે રાત્રિ છે, એટલે કે એની આધ્યાત્મિક પ્રગતિમાં એની રાત છે, સૂતા છે. આધ્યાત્મિક પ્રગતિ કરતા નથી, એટલે લોકો શું કરે છે? સૂતા છે. અને ત્યારે આત્મસંયમ મનુષ્ય જાગી જાય છે.
કારણ કે એને ખબર પડી ગઈ છે કે મારે માળા કરવાની છે, મારે જપ કરવાનો છે, મારે ભગવદ્ ગીતાના ક્લાસ, ભાગવતમના ક્લાસ એટેન્ડ કરવાના છે. એ જાગી જાય છે. લોકો બધા સૂતા છે, તમે જાગેલા છો. લોકો બધા કામ કરે છે, જોબ કરે છે, બિઝનેસ કરે, પૈસા કમાય છે. એકચ્યુઅલી એ સૂતા છે, કારણ કે એને ખબર નથી. બરાબર. તો આવા જે જીવો છે એના માટે રાત્રિ છે, આપણા માટે ઉઠવાનો સમય છે. અને જ્યારે આવા સમસ્ત જીવોનો જાગવાનો સમય છે, એનો જાગવાનો સમય એટલે પૈસાની પાછળ ગાંડી દોટ જ્યારે લોકો લગાવે છે, ગળા કાપ કોમ્પિટિશનની અંદર, બરાબર, પાવરફુલ થવાની, બીજાની નિંદા, ઈર્ષા, ટીકા કરીને ધન સંગ્રહ કરવાની, કાળા બજાર કરવાની, જ્યારે એની સવાર પડે છે ને, એમાં આત્મસંયમી મનુષ્ય સૂઈ જાય છે. મતલબ એના માટે એ કામનું નથી. એટલે આ અર્થ છે આ શ્લોકનો, કે કેવી રીતના એકમાં ઉઠે છે ને એકમાં સૂવે છે. બરાબર. અને આગળ ભગવાન કહે છે જેવી રીતે સમુદ્રમાં નદીઓ નિરંતર પ્રવેશ કરે છતાં સમુદ્ર સ્થિર રહે છે. બરાબર. એવું ને, ગંગા, યમુના, સરસ્વતી, ગંગાજી ગંગાસાગરમાં પડે તો સમુદ્રનો તટ ઊંચો નથી આવી જતો, કઈ ફરક નથી પડતો. બરાબર. એવી રીતના જયારે ભગવાનનો કોઈ ભક્ત બને તો વાસનાઓના અવિરત પ્રવાહો, બરાબર, આજુબાજુમાંથી પસાર થતા હોય છતાં એ વિચલિત ના થાય. આપણે જે સંસારમાં રહીએ છીએ એ સંસારમાં પ્રભુપાદે રહેતા હતા. પ્રભુપાદે એવી એવી જગ્યાએ જઈને પ્રચાર કર્યો છે જ્યાં આપણે વિચાર ના કરી શકીએ. એવા એવા બીચ ઉપર, એવા પબની અંદર. કોઈ એમ કે પબમાં કેવી રીતના પ્રચાર કરે? કોઈ દારૂ પીતા હોય, ટૂંકા કપડા પહેરેલા હોય, બરાબર. હવે એવી જગ્યાએ ન્યા જઈને પણ આપણા ઇસ્કોનના ભક્તો પ્રચાર કરી આવે છે. બરાબર ને? અમેરિકા, અલગ અલગ બીજા કન્ટ્રીઓની અંદર. તો આજુબાજુના વાસનાનો અવિરત પ્રવાહ છે, છતાં પણ એમાંથી અવિચલિત, બરાબર, વિચલિત થતા નથી. મનુષ્ય શાંતિને પ્રાપ્ત કરી શકે છે. આવી ઈચ્છાઓને સંતોષ કરવા મત મનુષ્ય ક્યારે શાંતિ પ્રાપ્ત નથી કરી શકતો. એટલે ઉપનિષદની અંદર ઇન્દ્રિયને સંતોષ કરવો એનું ઉદાહરણ છે, બરાબર, તળિયા વગરના લોટા સાથે સરખામણી કરવામાં આવી છે. કે લોટામાં ગમે એટલું પાણી ભરો, આખો સમુદ્ર પસાર થઈ જાય તો પણ એ લોટો ભરાતો નથી. અને બીજું ઉદાહરણ પ્રભુપાદ આપે છે કે અગ્નિની અંદર ઈંધણ નાખો, પેટ્રોલ નાખો, તો અગ્નિ ક્યારેય એવું નથી કહેતી બસ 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 હું પ્રગટી ગઈ, હવે નો નાખતા જાજુ પેટ્રોલ. એવું કે ગામના ગામ, શહેરોના શહેર, રાજ્યના રાજ્યના, દેશના દેશ સળગી જાય ને તો પેટ્રોલ નાખતા રહ્યો તો આગ છે એ, બરાબર, ચાલુ ને ચાલુ રહી, ના ન પાડે. એવી રીતના ઇન્દ્રિયો ને જયારે આપણે સંતોષ કરવાની કોશિશ કરીએ છીએ તો ઇન્દ્રિય ક્યારેય એવું કહેતી નથી કે બહુ થઈ ગયું ભાઈ, બહુ મજા થઈ ગઈ. એટલે એક આખી ફિલોસોફી એવી ચાલે છે કે ના ના, ઇન્દ્રિયોને બરાબર મજા કરવાનો વિષય ની ઈચ્છા હોય તો મજા કરી લો, એક દિવસ ઇન્દ્રિય સંતોષ થઈ જશે. કોઈ દિવસ થતી નથી. જે મનુષ્ય ઇન્દ્રિય તૃપ્તિની સમસ્ત ઈચ્છાઓનો ત્યાગ કર્યો છે, નિષ્પૃહ, અને જેને સ્વામિત્વના ભાવનાનો ત્યાગ કર્યો છે, મિથ્યા અહંકારથી રહિત છે, વાસ્તવિક શાંતિને પ્રાપ્ત કરે છે. સ્વામિત્વની ભાવના, આઈ, મી, માઇન, બરાબર, હું અને મારું, મમ, બરાબર, મમત્વ જે છે, મમ અને મમત્વ, આ જયારે છૂટે, અહમ, બરાબર, આ છૂટે તો સ્વામિત્વની ભાવના માંથી બહાર નીકળી શકાય. ત્યારે મિથ્યા અહંકાર માંથી બહાર નીકળી શકાય. હું તો દાસ છું. આપણે કોઈને દાસ બનવું ગમતું નથી, બધાને સ્વામી બનવું છે. મારું ઘર, મારો પરિવાર, મારી સંપત્તિ, મારી પત્ની, વગેરે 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 વગેરે, મારું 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 મારું. તો આ મમત્વની ભાવના, આમાંથી બહાર નીકળવું જોઈએ, સ્વામિત્વની ભાવનામાંથી બહાર નીકળવું જોઈએ. ભગવાન કે શાંતિ પ્રાપ્ત કરવી હોય તો, કારણ કે સર્વ વસ્તુઓના સ્વામી કૃષ્ણ છે. ઈશાવાસ્યમ ઇદમ સર્વમ, બરાબર. અહીંયા જે ચૈતન્ય વિભુ પ્રભુજીનો ફોટો છે, બરાબર, તમે વૃંદાવન જાઓ, કૃષ્ણ બલરામ ટેમ્પલ ની અંદર કૃષ્ણ બલરામ ની સેવામાં નિત્ય, એવરી ડે, શ્રીલ પ્રભુપાદજીના ડિસાઇપલ છે, પ્રભુપાદ હતા ત્યારે એમને જમાડતા હતા, બરાબર, ને કૃષ્ણ બલરામની સેવામાં સતત લાગેલા હોય. કોઈ સ્વામિત્વની ભાવના નહીં, કોઈ અહંકાર નહીં, મને પદ આપો, મને પ્રતિષ્ઠા આપો, કૃષ્ણ બલરામ ટેમ્પલ નો, બરાબર, હું મુખ્ય પૂજારી તરીકે, મુખ્ય એના કુક તરીકે, કોઈ નહીં, કઈ જોઈતું નથી. સતત પ્રભુપાદની સેવા, નામની સેવા, કૃષ્ણ બલરામની સેવા. આવા તો હજારો પ્રભુપાદના ડિસાઇપલ છે, બરાબર. તો આ આધ્યાત્મિક તત્વ ઈશ્વરમય જીવનનો માર્ગ છે, જેને પામ્યા પછી મનુષ્ય મોહવશ થતો નથી. ભગવાન આખા અધ્યાયની અંદર સાંખ્ય યોગ, કર્મયોગ, સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, આ બધી ચર્ચાઓ કરે છે અને અંતે કન્ક્લુઝન આપે છે. કન્ક્લુઝન શું છે? તો કે આ આધ્યાત્મિક તથા ઈશ્વરમય જીવનનો જે માર્ગ જે છે
એને પામ્યા પછી મનુષ્ય કોઈ દિવસ મોહવશ થતો નથી. જો મનુષ્ય મરણ સમયે પણ આવી ક્ષમતામાં રહે તો ભગવાનના ધામમાં પ્રવેશ કરે છે. મરણ સમયે બ્રહ્મ નિર્વાણ પૃચ્છતિ. ઘણા બધા બ્રહ્મ નિર્વાણનો અર્થ ઊંધો કરે. બ્રહ્મ નિર્વાણ બૌદ્ધોની ભાષામાં બ્રહ્મ નિર્વાણ કહો તો આની પહેલા મેં તમને સમજાવ્યું હતું કે એ લોકો આત્માનું અલગ એક્ઝિસ્ટન્સને સ્વીકારતા નથી. શરીર પૂરું એટલે આત્માનું અલગ એક્ઝિસ્ટન્સ નથી. બરાબર. એને એ લોકો મુક્તિ અથવા બ્રહ્મ નિર્વાણ કહે છે. બૌદ્ધ દર્શન પ્રમાણે ભૌતિક જીવન પૂર્ણ થાય એટલે કે શૂન્ય. બરાબર. પણ ભગવાન આવી ફિલોસોફીને નકારે છે. કારણ કે જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ. બરાબર. ફરીથી જન્મ કન્ફર્મ. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ. આગળ બોલો. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ. ભૂલાઈ ગયું. ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ. ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ. બરાબર. તો ભગવાને બહુ ક્લિયર કીધું, જેનો જન્મ થાય એનું મૃત્યુ કન્ફર્મ, મૃત્યુ થાય એનું જન્મ કન્ફર્મ. બરાબર. તો બ્રહ્મ નિર્વાણ વાળો એ જે અર્થ છે ખોટો છે. એટલે પ્રભુપાદે સાચો અર્થ આપ્યો છે કે બ્રહ્મ નિર્વાણ એટલે ભગવાનના ધામમાં પ્રવેશ કરવો. એને બ્રહ્મ નિર્વાણ કીધું છે સાચું. બરાબર. બાકી આપણે મુક્તિની કોઈ કામના નથી. ન ધનમ ન જનમ. ભગવાન અને એક ભક્ત સાથેનો સંવાદ છે. ભગવાન એના ભક્તને પૂછે છે શું જોઈએ? ધન જોઈએ છે? ધન આપી દઉં? ભક્ત કે નહીં પ્રભુ, ન ધનમ. તો શું જોઈએ છે? જન, ફોલોવર જોઈએ છે ને. અત્યારે બધાને બરાબર બહુ ગમે છે ફોલોવર્સ. મને કેટલા ફોલો કરે છે, મને કેટલી લાઈક મળી છે ઇન્સ્ટાગ્રામની અંદર, ફેસબુકમાં, મારું સ્ટેટસ કેટલા લોકોએ જોયું છે, મારા ફોલોવર્સ કેટલા. તો હું તને ફોલોવર્સ આપી દઉં ભગવાન? તો ભક્ત કે ના ના પ્રભુ, ન ધનમ ન જનમ. જન નથી જોઈતા. તો શું જોઈએ? સુંદરી. અરે મોટા મોટા માણસો, સુંદર સ્ત્રી, સુંદર પુરુષો પાછળ પડેલા છે. નથી જોઈતું? ન સુંદરીમ. તો શું જોઈ છે? ખૂબ ખ્યાતિ, ખૂબ નામના જોઈ છે. શું જોઈ છે? ન ધનમ ન જનમ. કવિતામ નહીં. બરાબર. મારી નામના પણ નથી જોઈતી. વાહ જગદીશ કામ. એ તો શું જોઈએ? મોક્ષ આપી દઉં? મુક્તિ? ભગવાન કે. તો ભક્ત કે છે ના ના, મમ જન્મની જન્મની. ભલે જન્મ ઉપર જન્મ આપો, તો જોઈએ શું? ભક્તા ભક્તિર અહેતુકિત હોય. એટલે બ્રહ્મ નિર્વાણની આ ઓરિજિનલ વ્યાખ્યા છે જે આપણને ભગવાન ચૈતન્ય મહાપ્રભુએ શીખડાવ્યું છે. મુક્તિ નહીં. બરાબર. શરીર પૂરું થયે શૂન્ય નથી. ફરીથી અહીં આવવું જ પડશે. બરાબર. તો આવી રીતના જયારે 72 શ્લોકોની ચર્ચા થાય, અર્જુનના 5 પ્રશ્નોનું સમાધાન મળે અને અર્જુનના સ્થિત પ્રજ્ઞને જે લગતા 4 પ્રશ્ન બીજા, એમ કરીને 9 પ્રશ્ન ટોટલ પૂછવામાં આવે, 9 પ્રશ્નોનું સમાધાન પ્રાપ્ત થાય. બરાબર. તો ઓલમોસ્ટ આખી ભગવદ્ ગીતાના મુખ્ય વિષયો આની અંદર ભગવાન કવર કરે છે. એટલા માટે એને ગીતાનો સાર કહેવાય. અને છેલ્લા શ્લોકમાં ભગવાન કન્ક્લુઝન આપી દે છે, બ્રહ્મ નિર્વાણ મૂર્છતિ, કે તમે ભગવત ધામની અંદર પાછા આવી જાઓ. એટલે આની અંદર બધું છે આ અધ્યાયની અંદર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ